શાહી આરામ છે અત્યારે જો. વાહ ભાઈ મહારાજા બેઠા છે. યાનો શું છે? ચાકુ ચાકુ. હા જો ચાકુ બતાવે જો. શું છે? રોંડાન મીડિયમ ક્લિયરિટી હારી આવે. ત્યાં મસ્ત અત્યારે સાંજનો 6 વાગ્યા પછીનો નજારો છે. હા ઝાડવા મસ્ત જો ડૂલી રહ્યા છે. ચાકુ દઈ દે ભાઈને. હા જો હા થાય દઈ દે ભાઈને. ભાઈને દઈ દે ચાકુ. હાલો માં દીકો દઈ દે. હા દઈ દે હાલો. લાગી જાય. નો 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 નહીં. નો નો નો. એ શું કરીશ ચાકાને? તી શું ચાલે વેકેશન? મસ્ત. કેવું વેકેશન છે? આમ ટક્કર મસ્ત. શું હવે શું પ્લાન છે કાલ પરમ દિવસનો? ફરવા જવાનો કે મેરેજમાં જવાનો? વોટર રિસોર્ટમાં જાય. જવું છે? હા હાલો પાકું પાકું. યશભાઈને એને બોલાવી જાય પછી બધાય. શું તારે સ્કૂલની છૂટી ક્યાં સુધી ચાલો? 1.5 મહિનો. 1.5 મહિનો છે. ઓહો મોટું વેકેશન તો મોજે મોજ ને. હો અરે મોજ કરો નહીં રમો ને. હા ચાલુ કરો. ભેંસ દોઈને આવ્યા. હાલો આવજો બા આવજો. હાલો તૈયાર થઈ ગયા છીએ ધ્રોલ જવા. હા બાય બાય તીર્થ. બાય બાય. તું આવેસ ભેગો? પાણીપુરી ખાવા આવી હે? ધ્યાના તારે ખાવી પુલી? પુલી ખાવી? તઈ પાણીપુરી ખાવી હે? કેમાં પાણીપુરી કેમાં શેમાં ખાઈશ? શેમાં શેમાં ખાઈ દે ને પાણી? તો સાંજનો ટાઈમ થઈ ગયો ને અંદર જો રૂમમાં બેસીને બે એન્જોય કરે, ભૂંગરાની પાર્ટી કરે. મજા આવે તેનું હે? ત્યાંનું વાહ ભાઈ વાહ દીકો ડાયો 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 ડાયો. સાંજના 9 વાગી ગયા છે અને અમને વધારે ભૂખ નથી તો અમે ફાઇનલી એવું નક્કી કર્યું કે એક ઢોસો ખાઈ આવીએ. તો આજે સન્ડે છે તો થોડોક બહારનો માહોલ પણ એન્જોય કરી લઈએ. તો હમણાં અમે ઘણા દિવસ થયા બહાર જમવા પણ ગયા નથી તો આજે ખાઈ આવીએ. ત્યાંના પણ રેડી થઈ ગઈ છે હે ન્યૂ સ્કર્ટ મીડી પહેરીને. ત્યાંનું જો ભાગી જો ભાગી જો ભાગી. આવો આવો મજી કો આવો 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 આવો. ત્યાંનું જો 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 એકલી બાઈક ઉપર જો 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 જો. અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ તારપોલે રેસ્ટોરન્ટમાં. એક ભાજી ઢોસો અને એક મૈસૂર મસાલા ઢોસો આવી ગયો છે અમારો. હવે અમે લોકો જમશું. કેનું હે?